હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે અગેન સરસ ઇન્ટરેસ્ટિંગ એવો વિડીયો લઈને હું આવી ગઈ છું સ્ટ્રોબેરી ફાર્મનો. અત્યારે અમે લોકો સ્ટ્રોબેરી ફાર્મમાં પહોંચી ગયા છીએ કે જે એટલાન્ટાની અંદર આવેલું છે અને અત્યારે કહીને કે મિડ ઓફ ધ એપ્રિલથી ને જૂન સુધી પેકિંગનું ચાલતું હોય છે. તો અત્યારે અમે ત્યાં જ આવી ગયા છીએ અને એનું ફાર્મ કેવું હોય છે અને બાકી કઈ બીજી એક્ટિવિટી થતી હોય છે તે બધું જ હું આ વિડીયોમાં તમારા લોકોની યારે શેર કરવાની છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કારણ કે હું ત્યાં ઘણા જ બધા સરસ મજાના પિક્ચર પણ તમારા લોકોની યારે શેર કરતી હોઉં છું અને તમારા લોકોના મેસેજના પણ હું ઝડપથી ને રિપ્લાય પણ દઈ દેતી હોઉં છું. તો ચલો હવે તમે લોકો મારી યારે સ્ટ્રોબેરી ફાર્મમાં. તો અમે લોકો અત્યારે જે ફાર્મમાં આવ્યા છીએ ને એનું નામ વર્બિંગ્ટન ફાર્મ છે કે જે કમિંગની અંદર આવેલું છે. આ તમે જે સામે જોઈ શકો છો ને તે આખું સ્ટ્રોબેરી ફાર્મ છે ને ત્યાં અત્યારે બધાય પિક પણ કરે છે. તો જિગ્નેશ અત્યારે અહીંયા લાઈનમાં ઊભો રહી ગયો છે ટિકિટ માટે અને પછી આપણે જઈશું અંદરની સાઈડ. તો સ્લાઇડ છે. મીશુ તું અહીંયા શું કરવા આવી એમ બેટું? તું અહીંયા શું કરવા આવી? શું કરવાનું છે? શું કરવા આવી બેટા? સ્લાઇડ કરવા છે. કઈ સુધી આવ્યા છે આપણે? સ્લાઇડ કરવી છે. ઓકે, હમણાં જઈશું. પેલા પપ્પા બેટા ટિકિટ લઈ લે ને પછી આપણે અહીંયા વોશરૂમ ને એની પણ ખૂબ જ સારી સગવડ હોય છે. ઘણાના ક્વેશ્ચન આવતા હોય કે કેવું હોય છે ત્યાં, અને ઘણા એક વખત મેં જ્યારે મેળાનો વિડીયો મૂક્યો હતો ને ત્યારમાં મને ઘણા કીધું હતું કે મેળામાં ક્યાં હોય તો ત્યાં વોશરૂમ ને એવું હોય કે નહીં. તો અહીંયા ખૂબ જ સરસ હોય છે. ટેમ્પરરી વોશરૂમ એ લોકોએ ઊભા કરેલા હોય છે, પણ ફાર્મમાં તે એ લોકોનું હોય જ છે પબ્લિક માટે. તો અત્યારે અમે વોશરૂમ ગયા હતા, કારણ કે પાણી પીએ તો પછી જવું તો જોઈએ ને કાઢવા માટે. તો ત્યાં ગયા હતા અને હવે હું પાછી પાર્કિંગમાં આવી છું, કારણ કે પાણીની બોટલ અમે એકચ્યુઅલી હારે બે જ લઈ ગયા હતા. તો ને જિગ્નેશ હજી લાઈનમાં ઊભો છે, કારણ કે ઘણું બધું પબ્લિક છે. તો હું બસ હવે પહેલાં પાણીની બોટલ કાઢી અને થોડો ઘણો જે અમે નાસ્તો લઈ આવ્યા હતા ને એ પણ હું અત્યારે લઈને પછી જઈશ પાછી. અને મમ્મીને મેં એક સાઈડ અત્યારે જ્યાં રેસ્ટોરન્ટ જેવું છે ને ત્યાં બેસાડી દીધી છે, કારણ કે ખોટા શું પછી ઊભા પગ પણ દુખવા માંડે. અને મીશા પણ અત્યારે છે જિગ્નેશની હારે. ચલો હું તમને મળું હમણાં થોડીક વારમાં. 4-5 બોટલ તો લઈ જ લઈ, કારણ કે આજે તને તડકો પણ ખૂબ જ છે અને ટેમ્પરેચર ખૂબ જ સારું એવું છે આજે. આઈ થિંક અરાઉન્ડ 30 ડિગ્રી જેટલું છે, એટલે સારું એવું ગરમ છે. તો શું સરખી એવી બોટલ પણ લઈ લઈએ, કારણ કે પાણી પીવું, હાઇડ્રેટ રહેવું ખૂબ જ જરૂરી છે. ત્યાં કેવી ગરમી પડે છે જરૂરથી મને કહેજો. તો પાણીની બોટલ મેં લઈ લીધી. સો બધું લઈ લીધું. ખાસ મારે ટ્રાયપોડ લેવાનો હતો, હું ટ્રાયપોડ લેતા ભૂલી ગઈ હતી. અહીંયા શું ચાર્જ હોય છે ને એ પણ હું તમને હવે અહીંયા દેખાડું. અહીંયા એ લોકોએ બોર્ડ મારીને જ રાખ્યું છે કે જ્યાંથી જે આ બિલિંગની લાઈન ચાલુ થતી હોય ને ત્યાં જે લોકોએ અત્યારે બોર્ડ મારીને રાખ્યું છે કે શું એ લોકો ચાર્જ લેતા હોય છે. સ્ટ્રોબેરીના બાસ્કેટનો શું ચાર્જ હોય છે, બાકી થોડો ઘણો જે પ્લે એરિયા છે એમાં ત્યાં તમારે પ્લે કરવું હોય તો શું ચાર્જ હોય છે ને બધું જ એ લોકો અહીંયા રાખતા હોય છે. તો હું તમને હમણાં દેખાડું આ રહ્યું તેનું બોર્ડ. ગેલનના 15.95 મીન્સ $16 જ કહેવાય. ટેક્સ ને બધું એની અંદર ઇન્ક્લુડ છે. બાકી પ્લે એરિયાનો પણ જે ચાર્જ હોય છે તે જોઈ શકો છો તમે. એનો બધો ચાર્જ છે. મીશુ શું લઈ આવી તું? આ બેલ્ટ બાંધી દીધા છે અને હવે જઈશું અંદરની સાઈડ. મમ્મી આવે છે ને? ના
આમાં બેસવું હોય તો અંદર આવ. હા, મીઠા ભૂલી આપણે સ્ટ્રોબેરી આપણે પીક કરવાની છે. એ સ્ટ્રોબેરી છે, સ્ટ્રોબેરી. ચલો મમ્મી મળી સ્ટ્રોબેરી ક્યાં દેખાડજો. અરે વાહ, સરસ. ઓલી સાઈડે ઘણી બધી છે. જોઈ શકો છો કે કેટલા બધા લોકો અત્યારે સ્ટ્રોબેરી પિકિંગ કરવા માટે આવી ગયા છે અને ખૂબ જ સરસ આ ફન હોય છે, મજા આવે. અને આ આખું સ્ટ્રોબેરીનું જ ફાર્મ છે. સ્ટ્રોબેરી તાર બાસ્કેટ લેવા આ બાજુ. આટલી મમ્મીએ સ્ટ્રોબેરી સરસ મજાની તોડી છે. મજા આવે જ ને મમ્મી? મજા આવે. જોઈ શકો છો કે કેટલું બધું અત્યારે પબ્લિક આવ્યું છે. ચિકનેસ કેટલી તોડી દેખાડો તો ખરા બાસ્કેટ. મિશન મજા આવે જ ને? સરસ ફ્રેશ છે. ચલો હવે બીજી પણ તોડીએ. આખું આ બાસ્કેટ આપણે ભરી શકીએ. પાછળ છે. ઘણી બધી છે. બોલો. કેવું લાગ્યું તમને સ્ટ્રોબેરીનું ફાર્મ? જરૂરથી મને કમેન્ટ કરજો. અને અત્યાર સુધી તમને લોકોને મારો વિડીયો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. સારી છે. અમે આની પહેલાંના સ્ટ્રોબેરીના ફાર્મ મહાબળેશ્વરમાં જોયા હતા. ત્યાં પણ ખૂબ જ સરસ છે. નાના નાના હોય છે પણ સરસ હોય છે ત્યાં. પણ ત્યાંના પિક કરવા નથી જવા દેતા. અહીંયા એપલ, પીચ, સ્ટ્રોબેરી બધાનું સરસ પિકિંગ હાલતું હોય છે. જ્યારે જે સિઝન આવે ને એ રીતના ચેન્જ થતું રહે. ખૂબ જ સરસ સ્ટ્રોબેરી છે. કેવી લાગી મમ્મી? બહુ સરસ છે.
એકદમ ફ્રેશ. ફાર્મમાંથી તોડીને અમે ખાવાની કંઈક મજા જ અલગ હોય ને મમ્મી. તમે બધા મમ્મી રાજકોટ વાડીમાં જાઓ ત્યારે શું એવું લાગે ને? હા. ત્યાં તમે શું ખાવ? ત્યાં તમે શું તોડીને ખાવ વાડીમાં? મગફળી હોય આપણે વધારે. ગાજર છે. જે સિઝનમાં જઈને આપણે ગયા હોય એવી રીતે. આ સ્ટ્રોબેરી નથી, મોટો સ્ટ્રોબેરો છે અને પાછું હાર્ટ બન્યું છે ને મમ્મી, એવું લાગે. કેવડી મોટી છે. તો અહીંયા એક સાઈડ આખું આ ફાર્મ છે અને બીજી બાજુ છોકરાઓને રમવા માટેનો પ્લે એરિયા પણ બનાવેલો છે. તો ત્યારે જિગ્નેશ અને મીશા ઓલરેડી ત્યાં જતા રહ્યા છે. અમે લોકોએ આટલું બાસ્કેટ ભર્યું છે. આના $16 ચાર્જ હોય છે. 1 ગેલનનું બાસ્કેટ છે. એક હારે કેટલી બધી મોટું છે જોઈ. અહીંયા ના એ લોકોએ આવી રીતના પેટ ફાર્મ પણ બનાવેલા છે. તો ત્યાં ઘણી I'm free the chicken. ગોટની આમ કરી દીધા. મજા આવે છે. અહીંયા આવી રીતના ટ્રેક્ટર રાઈડ પણ ચાલતી હોય છે. તો હવે એ લોકો આપણને લઈ જશે એ લોકોના ખેતરમાં અંદરની તરફ. તો આ એક સરસ મજાનું ફન હોય છે. ખૂબ જ મજા આવે આ કરવાની. Yeah, hold tight, Johnny. Hold tight. Hold this. Be careful, okay? It's moving. Turn around. Watch over here.
લોકોનું એકચ્યુઅલમાં ફાર્મ ખૂબ જ મોટું હતું, તો આ મેં વિડીયોને ખૂબ જ ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે. અમને એ લોકોએ આખું ફાર્મ દેખાડ્યું હતું. એ લોકોનો આખો રૂટ જ હોય છે, ત્યાં અમને સરસ મજાને એ લોકોએ ફેરવ્યા હતા. તમને લોકોને અહીંયાનું ફાર્મ કેવું લાગ્યું જરૂરથી મને કમેન્ટ કરજો. એ લોકોએ ટ્રેક્ટરને અહીંયા આગળ એક જગ્યાએ સ્ટોપ કર્યું હતું અને અહીંયા એ હવે ગાયને આપણે કહીએ ને કે જમવાનું બધું નાખશે. અને અહીંયા જેવું નાખ્યું ને ઘણી બધી ગાય આવી ગઈ હતી, પણ આ બાજુ નથી આવી, એકચ્યુઅલી બીજી બાજુ આવી હતી. મેં અહીંથી થોડોક એવો વિડીયો લીધો છે, હું આમાં તમારા લોકોની હારે શેર કરીશ. મને ઘણા ટાઈમથી ને લોકોની કમેન્ટ આવતી હતી કે અમેરિકાના ફાર્મ પણ તમે અમને દેખાડો, તો આજે મેં તમને સ્ટ્રોબેરી ફાર્મ પણ દેખાડ્યું અને અહીંયાના જે બીજા ફાર્મ હોય છે તે પણ મેં તમારા લોકોની હારે શેર કર્યા. આઈ રિયલી હોપ કે તમને લોકોને આટલો મારો વિડીયો ગમ્યો હશે. થોડો પણ ગમ્યો હોય તો એક લાઈક તો જરૂરથી ને દેજો. અને આ આખું મારું વિડીયોનું રેકોર્ડિંગ અરાઉન્ડ 7 મિનિટનું હતું, તો એટલું બધું તો હું આ વિડીયોમાં ના જ મૂકી શકું, રાઈટ? તો બસ હું જેટલું બની શકે એટલું મેં તમારા લોકોની હારે શેર કર્યું છે. આવી રીતના ને એક નાનું એવું આમ કહી ને કે નાસ્તાનું પણ એક સેન્ટર છે કે ત્યાં ફ્રાઈઝ ને સ્વીટ ટી, સ્ટ્રોબેરી લેમનાડે ને બધું સરસ મળતું હોય છે. મેં અત્યારે બસ મગાવ્યું છે, જોઈએ કેવું આવે હું તમને કહીશ. આની પહેલાં મેં ટેસ્ટ કર્યો હતો ત્યારે સારું લાગ્યું હતું. એના પ્રાઇઝ લિસ્ટ ને બધું છે. અને અહીંયા મીશા સ્ટ્રોબેરી ખાઈ છે, એને પણ હવે થોડી ભૂખ લાગી છે અને ઊંઘ પણ આવવાની ચાલુ થઈ ગઈ છે. આજે ચલો સરસ મજાના વ્યૂની હારે જ હું આજનો વિડીયો અહીંયા જ રાખીશ. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.